Hello, a very good morning to you all dear students. Welcome to the another session of Financial Accounting 2. I have forwarded you the litho file today. So from the same litho, we are going to solve example number 2 today. So starting with the question first, let us read the question. A, B and C are the partners in the ratio 1 by 2, 1 by 3 and 1 by 6 respectively. They dissolve the firm on 31st March. On this date, the balance sheet is as under. In balance sheet, it is given capitals of three partners A, B and C, general reserve 2000, loans of A and B, general reserve is 12,000, partners loan A and B, both partners loan is given and creditors. On the asset side, we have machinery, building, stock, debtors and cash. Realization expenses are as under. So installments are given. Peli column che total ni, pachi che expense ni ane net amount. Etle kevi rite, sauthi pehla total ketla rupees mare che 24,000. E time expense thai che 2,000 rupees na. तो तमे केटली अमाउंट वापरी शकशो, केटली अमाउंट तमे यूज करी शकशो, 22,000. तो तमारी जे लास्ट कॉलम छे नेट अमाउंट वाली, एज बधा तमारा इंस्टॉलमेंट नी अमाउंट थशे, राइट? सो स्टार्टिंग विथ द सरप्लस कैपिटल टेबल, बट बिफोर दैट पीएनएल रेशियो शुड बी फाउंड आउट. सो 1/2, 1/3 एंड 1/6 एलसीएम लेवानो छे, लसा लेवानो छे, तो कॉमन फैक्टर छे 6. तो अहीं 6 क्यारे थशे, 2 into 3 करवू पड़े तो 6 थाय. तो नीचे 2 साथे 3 मल्टीप्लाय थाय, तो न्यूमरेटर में भी 3 मल्टीप्लाय थाय. सो 3 into 1 एटले 3. अहीं 6 लेवा माटे मल्टीप्लाय करवू पड़े 2 साथे, तो ऊपर 2 ones are 2, अने अहीं मल्टीप्लाय करशू 1 साथे, तो 1 ones are 1. तो तमारो पीएनएल रेशियो थशे 3:2:1. Okay, so starting with the table showing surplus capital. So capital lakhi naki je question ma apeli che, profit sharing ratio 3:1. Have capital factor varsha step 1 divide by step 2. So 34,000 divide by 3, 11,333, 16,000 divide by 2 etle 8,000, and 2,000 divide by 1 means 2,000. Now fourth relative capital. Lowest 3 into step 2. So, atrone mati lowest che 2000. So, 2000 into 3, 6000. 2000 into 2, 4000. And 2000 into 1 means 2000. So, now step 1 minus step 4 will be the surplus capital. So, 34,000 minus 6000. So, 28,000. 16 minus 4. 12,000 and 2,000 minus 2,000 means nil. Now again revised capital factor, 5 divided by step 2. So 28,000 divided by 3. So that is 9,333, and 12,000 divided by 2, it is 6,000. Now again 7 steps શું આવશે? 6 નંબર ના લોએસ્ટ માંથી આ બંને માંથી જે લોવર હોય એને પાછું મલ્ટીપ્લાય કરવાનું સ્ટેપ 2 સાથે. તો 6000 ઇનટુ 3 18000 એન્ડ 6000 ઇનટુ 2 12000. સો નાઉ અગેન સ્ટેપ 5 માઈનસ સ્ટેપ 7, સો ધેટ વિલ બી 10000 and 12,000 minus 12,000 nil, and here also nil. So after paying the internal liability, firstly 10,000 is to be paid to partner A, and then 18,000 and 12,000 will be paid to A and B. Apna je steps che e je follow karvana che, nothing new in this. ओके, सो ट्राई करजो 2-3 टाइम्स मेडे कैलकुलेट करवानी, डेफिनेटली आवडी ज जशे. फाइन, नाउ मूविंग अहेड विथ द मेन स्टेटमेंट. એટલે કે આપણું સ્ટેટમેન્ટ શોઈંગ પીસમેલ ડિસ્ટ્રિબ્યુશન ઓફ કેશ અમંગ પાર્ટનર્સ. ઉપર હેડિંગ લખી નાખવાનું, અહીંયા પીએનએલ રેશિયો લખી નાખું છું 3:1.
तो हवे जेम एक्जाम्पल में आपेली छे आइटम्स ए प्रमाणे कॉलम्स नक्की थशे। पहला क्रेडिटर्स एक्सटर्नल लायबिलिटी एक ज छे, पछी बे इंटरनल लायबिलिटीज अने पछी त्रणेय पार्टनर्स नी कैपिटल। ओके, तो आ सिक्वन्स आपणे फॉलो करवानो छे। द वेरी फर्स्ट आइटम टोटल अमाउंट दैट इज टू बी प्लेस्ड हियर। तमारी सामे अत्यारे बे वस्तुओ होवी जोईए, एक तो क्वेश्चन जे मैं लिथो फॉर्म में मोकलेलो छे ए, अने बीजू तमारा स्टेप सॉल्विंगना एक्जाम्पल सॉल्विंगना स्टेप्स। आ बने साथ राखी अने वीडियो जोशो तो एक्जेक्टली खबर पड़ी जशे आपणे शू करीए छीए। नाव द मोस्ट इम्पोर्टंट पॉइंट, whenever general reserve or reserve fund is given in the example, that has to be distributed between partners as per their profit sharing ratio. General reserve ke reserve fund એટલે કે અનામત ભંડોળ। તો હવે આ ભંડોળ કેવી રીતે બનેલું હોય, તો કે દર વર્ષે પ્રોફિટમાંથી થોડો થોડો ભાગ તમે એમાં ટ્રાન્સફર કરો છો। હવે ફર્મ બંધ થાય છે તો જેમ પ્રોફિટ પર પાર્ટનર્સનો હક લાગે, એમ આ અનામત કે ભંડોળ કે રિઝર્વ પર બી પાર્ટનર્સનો જ હક લાગે। એટલે હવે આ રિઝર્વ પણ તમારે પાર્ટનર્સને ડિસ્ટ્રીબ્યુટ કરી દેવું પડે। આ રિઝર્વ બનેલું છે પ્રોફિટમાંથી, તો કયા રેશિયોમાં ડિસ્ટ્રીબ્યુટ કરશો પાર્ટનર્સને? એના પ્રોફિટ શેરિંગ રેશિયોમાં। તો આપણી એક નોટ બની ગઈ, વેનેવર જનરલ રિઝર્વ ઓર રિઝર્વ ફંડ और पीएनएल अकाउंट क्रेडिट बैलेंस लायबिलिटी साइड पीएनएल अकाउंट आपेलू होने पीएनएल अकाउंट ने क्रेडिट बैलेंस कहवाई, एट्ले कि गया वर्षनो अनडिस्ट्रीब्यूटेड प्रॉफिट। तो आ त्रणेय वस्तुओ जो लायबिलिटी साइड आपी हो तो ए पार्टनर्स वच्चे डिस्ट्रीब्यूट थशे एना प्रॉफिट शेरिंग रेशियो में अने कैपिटल्स में ए वस्तु एड थशे। પણ જો પીએનએલ એકાઉન્ટ અસેટ સાઇડ આપેલું હોય તો એ લોસ કહેવાય, તો એ તમારે ડિડક્ટ કરવું પડે કેપિટલમાં, રાઈટ? તો આ જનરલ રિઝર્વ છે, આના પર હક પાર્ટનર્સનો જ કહેવાય, તો ફર્મે આટલી કેપિટલ તો દેવાની જ છે, પણ ભંડોળ પેટે બી આટલી રકમ ચૂકવવી પડશે। સો 12,000 ઇઝ ડિસ્ટ્રીબ્યુટેડ ઇન ધ રેશિયો 3:2:1, સો દેટ વિલ બી 6,000, 4,000 એન્ડ 2,000। ઓકે, તો હવે પે કરવાનું થશે ક્રેડિટર્સ 40,000 એઝ ઇટ ઇઝ, લોન 12,000 એઝ ઇટ ઇઝ, લોન ઓફ બી 8,000 એઝ ઇટ ઇઝ। અહીંયા આવી ગયા 40,000, હિયર 20,000 એન્ડ હિયર 4,000, રાઈટ? સો જનરલ રિઝર્વ જ્યારે આપેલું હોય ત્યારે પાર્ટનર્સની કેપિટલમાં એડ થશે અને ડિસ્ટ્રીબ્યુટ થશે પ્રોફિટ શેરિંગ રેશિયોમાં। આની સામે અગેન ટોટલ અમાઉન્ટ તમે એઝ ઇટ ઇઝ લખી શકો, રાઈટ? હવે સ્ટાર્ટ કરીએ આપણું કેશ પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટવાળું ફોર્મેટ। સો કેશ આપેલા છે 8,000 પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ આપેલો છે 22,000, સો ટોટલ થશે 30,000, રાઈટ? નાવ નો એની ફર્ધર રિઝર્વ્સ આર ગિવન રિલેટેડ વિથ રિયલાઇઝેશન એક્સપેન્સ ઓર બિલ્સ। તો હવે ડાયરેક્ટ આ અમાઉન્ટમાંથી પે થશે ક્રેડિટર્સ, સો પેઇડ ટુ ક્રેડિટર્સ, તમારે આખું લખવાનું, મારે જગ્યા નથી એટલે ખાલી ક્રેડિટર્સ લખું છું। સો 30,000 ક્રેડિટર્સને પે કરીએ, 40,000માંથી 30,000 પે થઈ ગયા, તો હજી ક્રેડિટર્સને પે કરવાના બાકી 10,000, રાઈટ? અહીંયા ઝીરો નહીં લખવાનો, ડિરેક્ટલી સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ લખી નાખવાનો। સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ ઇઝ 21,000, આપણે નેટ અમાઉન્ટવાળી અમાઉન્ટ લેવાની આફ્ટર ડિડક્ટિંગ એક્સપેન્સ લેસ। નાવ અગેન પહેલાં 10,000 પે કરી દઈએ પાર્ટનરના, સોરી ક્રેડિટર્સના, એટલે ક્રેડિટર્સ થઈ ગયા નીલ, એટલે કે ક્રેડિટર્સ તમારા ચૂકવાઈ ગયા। તો હવે 21,000માંથી 10,000 પે થઈ ગયા, તો અમાઉન્ટ બચશે 11,000। ક્રેડિટર્સ પે થઈ ગયા એટલે હવે તમારે પે કરવાની છે પાર્ટનર્સ લોન, તો એ અહીંયા નીચે લખી નાખીએ 12,000 એન્ડ 8,000। તો કેટલી અમાઉન્ટ છે? 20,000 પે કરવાના છે, તમારી પાસે છે કેટલા? 11,000,
તો આ બંનેને શું કરશો તમે, એના પેન્ડિંગ અમાઉન્ટના રેશિયોમાં પે કરશો. પેન્ડિંગ અમાઉન્ટ એટલે 12,000 ચૂકવવાના બાકી છે અને 8,000, તો આ બંનેનો રેશિયો થશે 4:2, 4 × 12, 4 × 8, રાઈટ? સો બોથ ધીઝ આઇટમ્સ વિલ બી ડિવાઇડેડ બાય 4, સો ધ રેશિયો દેટ વી ગેટ દેટ ઇઝ 3:2, ફાઇન. સો આ જે 11,000 રૂપીઝ છે એને આપણે 3:2માં ડિસ્ટ્રીબ્યુટ કરીએ. સો હિયર ફ્રોમ ધીસ 11,000 વી આર પેઇંગ લોન ટુ ધ પાર્ટનર્સ. સો 11,000 નું ડિસ્ટ્રીબ્યુશન આવશે 3:2માં 6,600 એન્ડ 4,400. નેક્સ્ટ, હવે 12,000 ચૂકવવાના હતા, 6,600 ચૂકવાઈ ગયા છે, તો અમાઉન્ટ બાકી રહેશે 5,400 અને અહીંયા બાકી રહેશે 3,600, રાઈટ? ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ પૂરો, સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ પૂરો, તો હવે ટર્ન આવશે થર્ડ ઇન્સ્ટોલમેન્ટનો. સો થર્ડ ઇન્સ્ટોલમેન્ટ ઇઝ ઓફ રૂપીઝ 32,000. તો હવે જો 5,400 પ્લસ 3,600 અમાઉન્ટ થશે 9,000, તો ઇઝીલી પે થઈ જશે. સો 9,000 પેઇડ ટુ પાર્ટનર્સ લોન. સો અહીંયા બચશે 23,000 અને અહીંયા લોન ચૂકવવાની હતી એ ચૂકવાઈ ગઈ, એટલે અહીંયા આવી જશે નીલ, રાઈટ? સો નાવ પાર્ટનર્સ કેપિટલ હેઝ ટુ બી પેઇંગ. તો આ અમાઉન્ટ આપણે નીચે લઈ આવીએ, 40,000, 20,000 એન્ડ 4,000, બરાબર? 23,000માંથી, ઓકે, હવે પાછો આપણો સિક્વન્સ યાદ કરો. કેશ પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટમાંથી પહેલાં રિઝર્વ સાઈડમાં મૂકી દેવાના, રાઈટ? બરાબર સમજજો, આ જનરલ રિઝર્વ અને હું જે રિઝર્વની વાત કરું છું, રિઝર્વ ફોર બિલ્સ એન્ડ રિઝર્વ ફોર રિઝોલ્યુશન એક્સપેન્સીસ, બોથ ઓફ ધેમ આર ડિફરન્ટ. આ જનરલ રિઝર્વ છે એ તમારી બેલેન્સ શીટમાં છે એની વાત કરીએ છીએ. દર વર્ષે તમે જે પ્રોફિટમાંથી થોડો થોડો પોર્શન ટ્રાન્સફર કરેલો હોય આ એ રિઝર્વની વાત છે. કેશ પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ પછી જે રિઝર્વ ડિડક્ટ કરવાના છે એ કયા છે, તો કે ભવિષ્યમાં તમારે જે અમાઉન્ટ ચૂકવવાની છે જે કમ્પલસરી છે, તો એના માટે તમારે કેશ સાઈડમાં રાખવા પડશે, તો એ એ રિઝર્વ છે, રાઈટ? તો બંને વસ્તુઓ ભેગું નહીં કરતા. હવે પછી રિઝર્વ થઈ ગયા પછી સિક્યોર્ડ લોન પે થશે, પછી એક્સટર્નલ લાયાબિલિટીઝ એટલે કે ક્રેડિટર્સ, બિલ્સ પેએબલ એ બધું પે થશે. એ પે થઈ ગયા પછી ઇન્ટરનલ લાયાબિલિટીઝ પે થશે એટલે કે પાર્ટનર્સ લોન. પછી એઝ પર સરપ્લસ કેપિટલ મેથડ, ફર્સ્ટલી રિવાઇઝ સરપ્લસ કેપિટલ ઓફ ધી પાર્ટનર વિલ બી પેઇડ, દેન રિવાઇઝ રિલેટિવ કેપિટલ શુડ બી પેઇડ, રાઈટ? સો રિવાઇઝ સરપ્લસ કેપિટલ છે એને કેટલા આપવાના છે, 10,000, તો આપી દઈએ. લેસ કરીએ, અહીંયા લખો એઝ સરપ્લસ પેઇડ ટુ પાર્ટનર એઝ સરપ્લસ 10,000. સો હિયર ઇટ ઇઝ 13,000 અને અહીંયા એમાંથી જ ખાલી 10,000 લેસ થશે. સો 30,000, 20,000 એન્ડ 4,000. નાવ પાર્ટનર્સ રિલેટિવ કેપિટલ શુડ બી પેઇડ. સો રિલેટિવ કેપિટલ છે 18,000 એન્ડ 12,000, તો ટોટલ થાય 30,000, રાઈટ? તો હવે તમારી પાસે 30,000 નથી, 30 નથી, 1313 છે. તો 18,000 અને 12,000નો રેશિયો લેવાનો. સો અગેઇન ધ રેશિયો ઇઝ 3:2, રાઈટ? સો ધીસ 13,000 વિલ બી ડિસ્ટ્રીબ્યુટેડ બિટવીન ધીસ ટુ પાર્ટનર્સ ઇન ધ રેશિયો 3:2.
सो अहीं लखीए ए एंड बीज रिलेटिव कैपिटल और रिवाइज्ड रिलेटिव कैपिटल राइट सो 13,000 ने डिस्ट्रीब्यूट करिए 3:2 में सो 7,800 एंड 5,200 So here 14,800 and here 22,200 is remaining. Now fourth installment is of rupees 21,200, right? तो हवे जो रिवाइज्ड रिलेटिव कैपिटल ए एंड बी 18,000 हती अने 12,000 हती राइट 13,000 रुपीज हता एटले एने शू कर्यु 3:2 मां तमे पे करिया तो ए थया 7,800 अने 5,200 बराबर तो पेंडिंग केटला बन्ने ना हजी पे करवाना तो के 18,000 माथी 7,800 पे थई गया छे तो बाकी थशे हवे 10,200 अने अहींया 12,000 माइनस 5,200 एटले के 6,800 आ पे थशे फोर्थ इंस्टॉलमेंट माथी आ थर्ड माथी पे थई गया तो हवे आटली रकम के माथी पे थशे फोर्थ इंस्टॉलमेंट माथी बने नु टोटल करी दईए तो टोटल थया 17,000 राइट तो अहीं तमारू जे पेमेंट बाकी छे 21,200 एमाथी केटला डिडक्ट करवाना 17,000 तो ए ना पे थया 10,200 अने बी ना पे थया 6,800 So here the amount will be 21,200 minus 17,000. So 4,200 बाकी रहेशे, अहीं बाकी रहेशे 12,000, अहीं 8,000 अने अहीं 4,000. तो जो સરપ્લસ કેપિટલ અને રિલેટિવ કેપિટલ પે થઈ ગયા પછી પાર્ટનર્સની કેપિટલ છે એ એના પ્રોફિટ શેરિંગ રેશિયો પ્રમાણે આવી ગઈ ઇટ મીન્સ આપણું અત્યાર સુધીનું જે કેલ્ક્યુલેશન છે એ કરેક્ટ છે ફાઇન નાવ હવે જે કોઈ પણ અમાઉન્ટ વધે છે એ બધી જ અમાઉન્ટ પાર્ટનર્સને એના પ્રોફિટ શેરિંગ રેશિયોમાં આપી દેવાની તો આ 4,200 બધા પાર્ટનર્સને આપી દેવાની 3:1 રાઈટ સો 4,200 તો અહીંયા આવે 2,100 1,400 એન્ડ 700 3,300 6,600 એન્ડ 9,900 હવે લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટ બાકી ફિફ્થ ઇન્સ્ટોલમેન્ટ ઇઝ ઓફ રૂપીઝ 9,000 તો હવે એ 9,000 પણ બધાને પે કરી દઈએ કયા રેશિયોમાં 3:1 સો 9,000ને પે કરીએ 3:1 સો 4,500 3,000 and 1,500. So here 1,800 and 5,400. હવે તમારી પાસે અમાઉન્ટ પે કરવાની છે નહીં લોજિકલી એને કેટલા પે કરવાના બાકી હતા 9,900 કેટલા પે કરી શક્યા 4,500
હજી પે કેટલા કરવાના બાકી છે 5400 પણ હવે ઇન્સ્ટોલમેન્ટ છે નહીં એટલે આ તમારો આન્સર થઈ ગયો કેપિટલ ડેફિશિયન્સી આ તમારો લાસ્ટ ફાઇનલ આન્સર ઓફ ધીસ એક્ઝામ્પલ એ પણ તમારી પ્રોફિટ શેરિંગ રેશિયોમાં જ આવશે રાઈટ સો બાય ધીસ વે યુ કેન કેલ્ક્યુલેટ યોર એક્ઝામ્પલ હું ફોકસ ચેન્જ કરું છું સો દેટ તમને આઈડિયા આવે સી ધીસ ઇઝ ધ ફર્સ્ટ પેજ ઓફ ટુડેઝ સેશન સેકન્ડ પેજ ઓફ ટુડેઝ સેશન પૂરેપૂરું ફોર્મેટ અને રિવાઇઝ રિલેટિવ કેપિટલની કેટલી પે કરી અને કેટલી બાકી રકમ છે એનું પણ આ ટેબલ રાઈટ પહેલાં થર્ડ ઇન્સ્ટોલમેન્ટમાંથી પે કર્યા અને બાકીની રકમ છે એ ફોર્થમાં પે કરી ઓકે સો લખી લેજો આ બુકમાં નેક્સ્ટ લેક્ચરમાં આવો નેક્સ્ટ એક્ઝામ્પલ થેન્ક યુ ઓલ